मेरा मीठा मेरा मेरा मीठा मेरा मेरा दिया मेरी बुरावनी ये कोयल मेरा सुख दुख न सगा संगाती हव बनी जाए तुम्हारी वस्ती देह में कने बदे में गई वने दुखना वादळ केराय कदक મને આબુના ગોખની દેવ મને માં આંબાને હાથ કરે અને બેટા જો દુખની માલીમાં ભાગ નો પાડું ને એ તું મને માં આંબાને મને ખોટ લાગી જાય ઓ મને ખોટ લાગી જાય ઓ રેવા દે माया छोड़ती नहीं माया मेलती बड़ा ये बड़े हमारे ये लुटावा दो और जब बड़ी वस्ती जो माया मेकने जाऊँ ने ये तुझे मने आबुना गोखने देवी माना मने खोट लगी जाए ओ मेरी परशमणि વેલો હોય પણ જે બોલા નવગણના ભાલે કારી ચકલી થઈને બેઠી હતી ને એ એવી રીતે કદાચ જો મારી વસ્તીના ભાલે આવી ન બેવું ને એ દીદી મને નજરી મને ખોડિયાલ ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ કોઈ વાજિયા હોય અને મને ખોડિયાલ ને હાથ કરી અને બટા જો 9 મહિને 13 દી દીકરા જેવા દાન નો દઉં ને એ તી મને નેજારી ને ખોટ લાગી જાય ઓ ખોટ લાગી જાય ઓ મારું ભૂખાનું ભાતું ભાઈ મારી નવલખી મારી મારી મેલડી
મારી પા મને પટાવારીને મને હાથ કરે અને બધા પારકું બાજાર આવે અને જાતના મહાણિયાની માલિપા હુજ્યા અને જો શસ્ત્ર રૂવાણામાં જો રૂવાણું ખંડપ થવા દઉં ને તેથી મને પાટાવારી મને મેહરણીના ખોય લાગી જાય ઓ ખોય લાગી જાય ઓ માણાનું જો ભાતું ન બની જાય અને કદાચ જો મારી વસ્તીને ભૂખી ઉઠાડું પણ બેટા જો ભૂખી હુવા દઉં ને એ તું મને પાટાવાળી બેરણીને ખોટ લાગી જાય ઓ બેરણીને ખોટ લાગી જાય ઓ અને ત્યારે મારી ફરાવારે મારી મેરણીનો માંડવો ત્યારે મારી મોજીલી સરકાર આવે ત્યારે મને લાગી તારી ધૂપ મામા રે મામા મને લાગી તારી ધૂપ મામા રે મામા મને લાગી તારી ધૂપ મામા રે મામા દુખિયા હોય કદાચ મને મોજીલા મામાને હાથ કરજી અને કદાચ જો દુખિયાનું દુઃખ પિતા પાછો પડી જાવ ને એ દીદી મને ખીજડા વાળા મને મોજીલા મામાને ખોટ લાગે હો મામાને ખોટ લાગે હો જય હો મામા તારી દયા રાખો મામા હજી ભૂવા જાજા છે જય હો હું તો કહું છું જય હો
કરેલા કામણ હોય ને મને વીરને હાથ કરી અને કદાચ કરેલા કામણ હેરતા પાછો પડું ને એટલે મને વીરને ખોટ લાગી જાય ઓ વીરને ખોટ મરી ગઈ બેટા ગરીબ જાણી કદાચ કોઈ ધુમાડો કા કરી જાય અને મને ગેરડીને હાથ કરી અને બેટા જો આમળે મારી પાર મળી આમળે તારી સિવાય કોઈ ઘણી નથી હો પણ બટા જો મધ્યમાં લઈ જાય લૂંટાવા દઉં ને તો પણ ગેરડી ને ખોઈ નાખી દે હો પણ ગેરડી ને ખોઈ નાખી દે હો મારા એ હારું હોય હવ હારું રમાણે પણ જગતની માલિપા બધા દુબર છે જો દુબર થી હટીને ઊભી રહું ને આપણે કોઈ લાગ માને મરી દેવી કોઈ લાગ્યો લાગ માંડે અને મને ધરતીના મહિના બનાની દેવીને હાથ કરજી જો મળી આપણે મારા ભિખારી મારો ઉપદેશનો પડાવ્યો મારી ધરતીના મહિના બનાની દેવી આપણે કોઈ આંગળી સીંધી જાય મને અપરાહીવારીને હાથ કરી જી અને બટા જો લોલાણીયાની માતા કદાચ જો લાગ્યો લાગ મારે પૂરો પડવા દઉં ને મને પ્રાયવારીને ખોટ લાગી જાય ઓ પ્રાયવારીને ખોટ લાગી જાય ઓ પાતર લઈ જઈ લૂંટાવતી નહીં હમણે ભુવાની ભાઈ મારી બુટડી હા જાયલું ભાવડું રેડો મેલું જો બધે હમણાં લૂંટાવ તેથી મને એને કાંડી માંડી દઈને હમણાં ખોટ લાગી જાય ઓ આ મળે જય હો સમય માયા હોય રૂપિયા હોય ધન હોય ત્યારે તો હાવ ખવડાવે એક દિના સમય મારા બાપ નાથડા પાસે મારી દેવી આવી નજરે મારા નાથડા મને ગરી બાઈનો મુઠી જાય રકણો કો મને સમાડ લે મારા નાથડા ભલા મારા વિચાર તો કરો માતાજી ભગવતીના પુનાભાઈજી એ વખતના ઇતિહાસ સાંભળી તો આપણા રોવાણા સમ બેઠા થઈ જાય તો ડોહા માથે વેરાયું પડી છે આપણા વડવા માથે વેરાયું પડી છે એના કાળજા કહેવાય છે વિચાર કરો મારી દેવી
મારા બાપ નાથડાને કહે બેટા મારે તારો ગરીબનો મુઠ્ઠી જાહેર કણકો ખાવો છે ખવડાય મારો બાપ નાથડો કહે મળી મારે હાથ નહીં મારા પગ નહીં મારી ગરીબની દીવી દીદી મારા હાથ ને મારા પગ ને દાંતે ફોડવા જાણો નહીં અંગમાં હારું વસ્ત્ર નહીં તને કેમ સંભાળું મારી દેવી આવીને કરે બેટા તારા ઘરેથી લાડુ ડોસીશ અને હાથમાં શરીરનો વ્યવહાર દે અને પગની જગ્યા માથે જો ઓતરા પંખીડાનો વિયામો ન બની જાવ ને આપણે જાણવું બની પણ જો ઓતરા પંખીડાનો જો વિહમો ન બની જાવ ને એ તેથી મને દાદા શેઠિયા બાળાની દેવીને કોઈ લાગી જાય જગત પાસે આહુડા પાડવા નથી જતો ઘરના સારા ખૂણે આહુડા પાડી માથે દુઃખ છે વેળા છે ક્યાં જાય કેની પાસે જઈને આહુડા પાડે સારા ખૂણે આહુડા પાડે મળી મારો ગરીબનો ભાગલો જોઈતું હટીને ઊભી રહી ગઈ મારા બાપ પીઠિયાની દેવી મળી બેટા મારી વસ્તી હોશિયાર આહુડા શું પાડો છો પણ એક દિન સમય જો મારી વસ્તી રોવે છે જો દાંત નો ઘટાડું અને કદાચ એ ભાંગલા કાઢે આવી નો બેવ ને તેથી મને દાદા શેઠિયા ની દેહીને મને કોઈ લાગી જાય ઓ ધરમપુરની જગ્યા માથે ત્રણ ફાળાનું ધરમલું નતું માંડ્યું તોય મારી દેવી બોલી માંડી ગઈ એવડી જગ્યા માથે બેટા એ ગરીબ ભાઈ જો મુઠ્ઠી જાહેર કણકો ખાય અને જો મારા સંદર્ભે જો લેખ નો લખતી જાવ ને એ તેથી મને દાદા નાથલા અમનની દેવીને મને દાદા જેઠિયાની દેવીને ખોટ લાગી જાય ઓ જેની દેવીને ખોટ લાગી જાય ઓ દીકરા દે મને દાદા જેઠિયા બાળાની દેવીને હા
જો પાવૈયાના ઉધાર નકર જો દીકરા જેવા દાન ન દઉં ને એટલે મને સંકલ્પ પરના જોડાની દેવીને ખોટ લાગી જાય ઓ દેવીને ખોટ લાગી જાય વસ્તીના કદાચ જો મતદરિયા નાવડા લઈ જાય ને એટલી દોરીઓ કદાચ તૂટવા દઉં અને કદાચ મતદરિયા ના ડૂબડા હમણાં જોજો કોઈ નથી હો તારી સિવાય એકલ છે હમણે બાવન ગજનો નેજો ચડાવીને અયોધ્યા જેવી ગાદી રચાઈ છે પણ બેટા એવડી જગ્યા માથે હાથમાં કડિયું હોય ને પગમાં બેડિયું હોય અને મને દાદા જેઠિયાની મને પરાયવારીને હાથ કરે અને જો ગાંડા હોય અને જો હાજા કરી નો ફેરવ ને આપણે હા નો ફેરવ ને આપણે હા ભિખારીનું મારું ગરીબનું ઉપરાણું તો મારી પરાયવારી થઈ છે એક દિન આ સમય જગતમાં કોઈ નતું તેથી મારી પરાયવારી બોલી બેટા આ જગત સાંભળે કે નો સાંભળે પણ મને દાદા જેઠિયાની દેવી ભાઈ હોશિયાર વાહુણું પાડે અને જે જગતની મારી પાસે રાતમાંથી રાજા ન કરું ને તેથી મને દાદા જેઠિયાની દેવીને ખોટ લાગી જાય વાલા બધાએ જોયો છે હવે થોડા ભૂવા ઓછા થઈ ગયા છે અને નિરાશ છે હવે કંઈક સાંભળો પછી આમાં શું થાય ખબર હે ભાઈજી ભૂવા આપણે બધાએ મારી સુવારી નાખના ભૂવા માથાનો તાજ છે ની કોઈ ના નથી પણ ખાલી આવ્યા ધૂણા અને વહી ગયા એથી મતલબ ન રાખે આમાં હું બધું દે કરવાનું ન હોય આમાં પછી અમુક વસ્તુ શબ્દ સાંભળવાના હોય હર કોઈ શબ્દ બોલે શબ્દની વાળે વરણ આવે વરણ સમજવા વાળા જોઈએ પછી ગાવા વાળા હોય તો ખાલી ગાવાથી મતલબ ન રખાય ધબા ધબી કરે કોઈ ફાયદો ન હોય શબ્દ બોલે શબ્દ વાળે વરણ આવે એનો તોલ થવો જોઈએ ભજનમાં કીધું છે મોતીડા હોય એરણમાં ઓળાય માથે પડે ખણના ઘા
ફૂટે એને ફટાકિયા કહેવાય, ખરાની ખરે ખજરું થાય ભાઈ. શું કીધું? ફૂટે એને ફટાકિયા કહેવાય, ખરાની ખરે ખબરું થાય. ભાઈઓ અત્યારે ઘણા છે, ભાઈઓ ઘણા છે, પણ ભાઈઓની મારી પાસે અત્યારે ભાવ નથી રહ્યો. અત્યારે ગામડા રસી ગયા છે, હર કોઈ હાંખના ગામડા રચી ગયા છે, પણ ભાઈઓ અત્યારે જાજે છે, પણ ભાઈઓમાં ભાવ નથી રહ્યો. પેલા ભાઈઓ થોડા હતા, પણ ભાઈઓમાં ભાવ હતો. અત્યારે હગું ઘણું છે, પણ હગામાં હગવટ નથી રહી. સત્ય છે, કડવું છે, પણ હા ફરું થોડું અઘરું લાગે. હગું ઘણું છે, પણ હગામાં હગવટ નથી રહી. પેલા હગું થોડું હતું, પણ હગામાં હગવટ હતી. પણ ધર્મ ક્યારે હા પડે? ભલા માણા ભાઈઓ મેલી દિયે, હગું મેલી દિયે, મારી ગરીબની બોલા હારા હોય ભરત મામા એને હવ હારું રમાડે. માયા હોય, રૂપિયા હોય, ધન હોય, એને હવ આવકારો દઈએ. પણ ઓલો માયા વગર નો હોય, રૂપિયા વગર નો હોય, જેના પહોળા જગતના ટૂંબા ખાઈ ખાઈને મોટા થતા હોય, ભલા માણા આ તો છે ને દુઃખ જોયા હોય એને દુઃખની વેદના ખબર પડે. ઓલો સુખી માણા હોય એને ખબર ન હોય. અત્યારે કળજુગ ચાલે છે. તમે તમારા દુઃખની વાત તમને એમ થાય કે આની પાસે કઈક હાચો છે, એની પાસે કરી, પણ એ તમારી પાસે રોતા રોતા વાત તો સાંભળી લે, પણ હવારનો દલ ઉગે ને ત્યાં દાંત ખાટતા ખાટતા વાત કરતો દેવી દેવી કરતો તો માં નાટ્ય સૈડો છે. શું દેવી દેવી કરતો તો માં નાટ્ય સૈડો છે. હવે ક્યાં જાય છે? પણ ભલા માણા જેને મારી દેવી નો આધાર હોય, જેને મારી દેવી નો આધાર હોય, જગતમાં લૂંટાવા નો દિયે ભગવતી હાથું થઈને જીવા છે, દેવી હાથું થઈને જીવા છે. વિચાર તો કરો. માયા જવા દીધી, ધન જવા દીધા, દોલત જવા દીધી છે. અહીંયા કાણે આંબા રોપાઈ ગયા છે, અહીંયા સનમના ઝાડવા છે, બાકી હદે ખાય કરે ને મુરિયા હોતા નીકળી જવું પડે. ઓ પેલા વનની માલિકા સંદરના ઝાડવાની જ્યારે ખાખરા ઈરખાઈ કરી, એનો સમય આવ્યો ને, ખાખરાના મુરિયા હોતા નીકળી જવું પડ્યું. આ તો બધું એવું છે, લાગે વાર પણ હવે મજા આવે. બધું એના જેવું છે. હે મારી ધરતીના મહિના વનાની દેવી મળે. આ 100 વર્ષનો બાળો છે, ઓલા રાજડા ઘોડે જોઈજે. પણ બેટા મારી વસ્તી મારી માથે ભાવ રાખે અને એક માણસના મોતીડા બની જાય અને મારી પાસે માંગણીઓ માંગે. અને મારી વસ્તીને જો મનના મોતા વરજો પૂરા ન કરું ને, તેથી મને ધરતીના મહિના વનાની દેવીને મને ખોટ લાગી જાય. ઓ ખોટ લાગી જાય. બેઠી બેઠી કોયલડી ટહુકા કરતી હતી. કોઈ વાલો કવિ નીકળો, કોયલ આ બધો હુકાઈ ટાબર બની ગયો છે અને આ માયા મોડી મૂકી દે ને. હવે કોયલ કે છે, હાવણ ભાઈ
હવે આંબો તો કાલે હું કઈ ટાબડ બન્યો છે પણ જેથી આંબો લીલો હતો મારા પહુડાના મેં આની ડાયડે માળા બાંધ્યા મારા જીડા જીડા પૈસાના મેં આયા માળા બાંધ્યા પણ હુકાઈ ગયેલો આંબો લીલો થાય ત્યારે પુનાભાજી આપણા અંતરનું આહુણું રહ્યું નહીં ધર્મના થડીએ ભોગવું જોઈએ આંબાના પણ જગતમાં જૂની જગત મૂકવી કોઈને હારી ન લાગે અત્યારે તો હું તો થોડું ઉઘાડું બોલવા વાળો માણસ હોઉં સાચું કહેવા વાળો માણસ હોઉં આ પછી રાખવું ન રાખવું તમારા મનની વાત અત્યારે માળાની વાતમાં આવી આયુથી વેગરા બની જાય હાલો ભાઈ આ સહન ન થતું ફળ ફળાનું ધરમલું માંડી દો બજારની માલિકા ફરા એલા ભલા માણા રૂપિયાથી માયા મળે ધન દોલત એનેથી તમારા બજારમાં ફરા મળી જાય સજરવા મળી જાય એ નવો મઠ બનાવવો હોય તો બની જાય પણ આપણા વડવા ભજી ગયા છે ને ભલા માણા બજારમાં દેવી વેસાતી મળે નહીં મળે દેવી હારું થઈ આપણા બજારમાં દેવી વેસાતી નથી પડતી રેવા દો ધર્મથી વેગરું ન થવાય ભાઈઓમાં નો ભરે હગામાં નો ભરે તો 2-5 વર્ષ આખું થઈ જવા બાકી દેવીથી શેષ નો થવાય હો ના આ તો 2 ધારી તલવાર છે ભૂકા લાકડા હે કોઈના થયા નથી થવાના નથી આ તો તમને એમ હોય કે ધર્મ મારી પાસે આવી જાય ને હું મનાવી લઉં તો એ વાત ખોટી છે એ નો થાય હા એના માટે રોવું પડે દેવી હાથો તે રાહુણા પાડવા પડે બોલો સુખીઓ માણા હોય ને દુઃખની ખબર ન જેથી ભાઈઓમાં કોઈ નો રહ્યું હોય હગામાં કોઈ નો રહ્યું હોય પણ ઓલા કહે છે ને કે આપણા અંતરનો હાથ હોય આપણા અંતરનો હાથ હોય તો ધર્મ આવે એકલું જાણે તમારામાં કાંઈક હાથ હોવું જોઈએ એમને કોઈ વસ્તુ નથી ગવાતી વડલો ગવાઈ ગયો વડલો ક્યારે ગવાયો હીરા મામા એ વનની માલિકા આગ લાગતા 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 જ્યારે વડલે અડવા આવી ત્યારે વડલો કહે છે વડલો કે મારી વનરાય હેઠી તમે ઉડી જાઓ પંખી પાંખું વાળા જ્યારે દેવી લગતા માણા અહીંયાથી હટી જાય ધર્મ લગતા માણા અહીંયાથી હટી જાય ને ભલા માણા પેટલી બાવા જામે બનરાજરી આપણા વડવા હતા ને માયા માગી નથી ગયા ધન માગી નથી ગયા એ માગ્યું હોત ને તો હાથ માંડના બંગલા હોત પણ દેવી પાસે તો છેલ્લા સુવાસા હતા ને ત્યારે દેવી પાસે માગી ગયા છે મળે બરા માગ્યું વિનાલા ડોલાજી માયા બિલી દીદી બરા જીડા જીડા બસલાજી બિલી થપી બસલાલો તળી પટ્ટી બલયા કલલે છેતરવા બેઠી બલરો બળાવા બેઠી વિશ્વાસી જાણવું મોઢે વખાણ નથી કરતો આ તો વાતમાં સમજો ડાયરો છે એટલે મજા આવે ભાઈ અમારે
આવડા મુનાભાઈ આયુ હાટો નહીં દેવી હાટો થઈને આહુણા પાડે છે રાઈટ હરણ મારો વિખાઈ ગયેલો માળો છે મારી દેવીને કોકની કમારી ગરીબ માટે દયા આવશે અમારું રોતોનો આહુણું કોકની કેના નજરમાં આવશે પણ ધર્મ કાયા માંગો ને ભુવા હું તો કહું છું હવે તો આમાં અમુક અત્યારે જુવાનિયા થયા છે અમુક મોટી ઉંમરના છે ધર્મ પાયા માંગો ને માયા નો મંગાય રૂપિયા નો મંગાય ધન નો મંગાય ઈ આપણા ભેગી હોય ને ભલા માણા એમને બધું મળે આપણા માટે આપણી ભગવતી હોય તો ઓટોમેટિક દુનિયામાંથી ગમે ત્યાંથી તમારી પાસે આવવાનું છે બાકી જેથી આપણા ગાડેથી હટી જાય ને કદાચ કરોડો હોય ને એમાંથી રાતમાં હોય ને એમાંથી રાજા તો કરતા આવડે ને રાજામાંથી રાજ કરતા એને આવડે છે હું તો ભુવાઓને કહું છું માંગો ને તો દેવી પાસે કોકની ખાતા અંતરથી તેલનો તરસકો ને ગુગરનો ગાંઠિયો જમાડવા બેહો ને ત્યારે દેવી પાસે કહેવાય મળે એ અમારા વડવા તને કેમ ભજી ગયા છે કેમ ભજી ગયા છે એમને કાંઈ ખબર નથી પડતી પણ મારું એકલું નથી કેતો અમારો સકલી વાળો હરી ભેગી કરી કરીને માળો બનાવ્યો છે બધી દેવી મારો માળો વિખાવા દેતી મારો પૂર્ણ માળો વિખાવા દેતી બોલા કારિયા કોણે મારી છોટીલાની દેવી એ ભેગી છોરીઓ કરાવવા જાતી પણ હાથવા ફિરોજીના મારી સાઉન્ડે ભેગા રહી જેની છોરીઓ કરાવી ને 8મું માણવાનો દ્વારકાના નાથનું શેર આવ્યું ત્યારે મારી દેવીએ ના પાડી દીધું બધા રહેવા દે મારા કારિયા પણ માં હોય ને વરામણ આવે ભાઈ મારી ભગવતી આવીને ઉભી રહી બેટા હાથની કડિયું જો પગની વેડાયું તોડાવતા જો પાસે પડી જાવ ને એ ઘડી મને છોટી નાની દેવીને મને ખોઈ લાગી જાય ઓ ખોઈ લાગી જાય મરમ ધરી